હાય ફ્રેન્ડ્સ, વેલકમ ટુ હેમાલીઝ કિચન. ઠંડી આવી રહી છે એટલે ચા તો જરૂર જોશે જ, પણ જો ચા સાથે ચાનો મસાલો એમાં મળી જાય તો ચાનો સ્વાદ કંઈક ઓર જ થઈ જાય છે. એટલે કે આજે આપણે બજાર જેવો ચાનો મસાલો પણ બજાર કરતાં એકદમ સસ્તો અને ચોખ્ખો એવો ચાનો મસાલો કઈ રીતે બને તે જોશું. ફ્રેન્ડ્સ, આ પહેલાં મારા વિડીયોને લાઈક અને શેર જરૂરથી કરી દેજો, અને જો ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો જરૂરથી કરી લેશો. તો ચાલો જોઈએ ચાના મસાલાની રેસીપી. ચાનો મસાલો બનાવવા માટે મેં અહીંયા તજ, મરી, આખા એલચા, જાયફળ, લીલી વરિયાળી, તુલસીના સૂકા લીલા માંજર અને તુલસીના પાન, આખી સૂંઠ, લવિંગ અને મોટી ઇલચી લીધી છે. હવે આ બધા ગરમ મસાલાને આપણે એક દિવસ થોડાક તડકે મૂકી દેવાના અને ત્યારબાદ તેને આપણે શેકવાના છે. હવે આપણે પહેલે એક પેન ગરમ કરી લઈશું અને એ પેન થોડું ગરમ થાય એટલે તેમાં બધા ખડા મસાલા વારાફરતી, એટલે કે લગભગ બને તો એક સાથે જ બધા શેકી લેવાના છે. ફક્ત તુલસીના માંજર અને જાયફળને આપણે શેકવાના નથી. જાયફળને આપણે પહેલે આખું તેમાં નાખી દેવાનું, જરાક ગરમ થાય એટલે તે કાઢી લેવું. હવે આપણે બધા ખડા મસાલા ખૂબ જ ધીરા તાપે અને વચ્ચે વચ્ચે આમ હલાવતા જઈ અને શેકવાના છે. જો ફાસ્ટ ગેસ પર શેકશું તો તે કાળા થઈ જશે. અને મોટા એલચાને પણ આપણે આવી જ રીતે શેકી લઈ અને પછી તેના બી કાઢીને મસાલો બનાવવાનો છે. અને એલચીને આપણે ફોતરા સાથે જ વાટવાની છે. હવે બધા મસાલા શેકાઈ જાય ત્યારબાદ તેમાં જાયફળના ટુકડા કરી અને 2 જ મિનિટ જાયફળને શેકવાનું છે. હવે આપણા બધા મસાલા શેકાઈ ગયા છે. આપણે હવે તેમાં ગેસ બંધ કરીને જે માંજર જુદા રાખ્યા છે તે નાખી દઈશું, એટલે આપણા મસાલા ગરમ હોય તેની સાથે તે શેકાઈ જાય. આપણે જે આખી સૂંઠ લીધી છે તેનો પાવડર રેડી કર્યો છે તે સાઈડ ઉપર મૂકી દઈશું. અને જે ગરમ મસાલા આપણે શેક્યા હતા તે ઠંડા થઈ ગયા છે. હવે તેનો પણ આપણે પાવડર રેડી કરી લઈશું. તેના માટે આપણે એક મિક્સર પોટમાં બધા ગરમ મસાલા લઈ લઈશું. અને આ ગરમ મસાલા ચન કરતી વખતે ધ્યાન રાખવું કે એક ધારું આપણે સતત ચાલુ નથી રાખવાનું, નહીંતર આપણા મસાલા કાળા થઈ જશે. હવે આ મસાલાને આપણે ચન કરી અને તેનો પાવડર રેડી કરશું. એટલે કે ચન કર્યા પછી તેને ચાળી લેવું જરૂરી છે, એટલે એકદમ ફાઇન ક્રસ્ટ પાવડર થઈ જાય. હવે આપણો આ પાવડર રેડી છે, એટલે કે આવી રીતે 1 કપ આપણો ગરમ મસાલાનો પાવડર થયો છે. તેની સામે આપણે સૂંઠ 1.25 થી 1.5 ગણી લેવાની છે. હવે આ પાવડરમાં આપણે સૂંઠ મિક્સ કરી દઈશું. અને સૂંઠ મિક્સ કર્યા પછી તેને ચમચીથી હલાવવાને બદલે એક વાતનું ધ્યાન રાખશું કે આવી રીતે મિક્સ કર્યા કરતાં આપણે જો ફરીથી તેને એકવાર ચન કરી લઈએ તો આપણો ગરમ મસાલો એકરસ થઈ જશે. ફ્રેન્ડ્સ, રેડી છે ઘરે બનાવેલો ચાનો મસાલો. હવે તેને કઈ રીતે યુઝ કરવો તે જણાવું. 1 કપ ચામાં આપણે એકદમ નાની ચમચી ચાનો મસાલો એડ કરશું. આ ઘરે બનાવેલો ચાનો મસાલો છે એટલે ખૂબ જ ઓછો જોશે. મારા મત મુજબ જો તમે દર મહિને આ ચાનો મસાલો તાજો બનાવશો તો ખૂબ જ સ્વાદમાં વધારો થાય છે. પરંતુ જો તમે વધારે બનાવ્યો હોય તો તેને એક કાચની એરટાઇટ બરણીમાં ભરી અને ફ્રીજમાં મૂકી દેશો તો તે લાંબા સમય સુધી ખૂબ જ સારો રહે છે. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી બાય બાય.